કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં મિત્રો આપણા જે શિક્ષણ વિભાગના વડા કહી શકાય ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, તેમની મિત્રો એક નોટિફિકેશન એટલે કે તેમને એક જાહેરાત બહાર પાડી છે, તેમના વિશે આપણે જોવાના છીએ. ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઇક કરો તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે જરૂરથી શેર કરો. ચાલો મિત્રો શરૂઆત કરીએ. બિગ અપડેટ શું છે તો કે શું આવતીકાલથી શાળા કોલેજો બંધ થશે? અને હા તો કઈ જગ્યાએ? બધી જ જગ્યાએ આખા ગુજરાતમાં બંધ થશે કે કઈ કઈ જગ્યાએ થશે? બીજો પ્રશ્ન એવો છે કે પાછી સ્કૂલ ક્યારે ખુલશે? એમના પછી જો શાળા બંધ થાય તો પ્રથમ સત્ર કસોટી ચાલે છે તેનું શું? તો કે મિત્રો આપણે દરેકના જવાબ જોઈએ. શું આવતીકાલથી શાળા કોલેજો બંધ થશે? તો કે હા મિત્રો બંધ થશે. ફરી પાછી શાળા કોલેજો બંધ થવાની છે. કે દિવસેથી? તો કે મિત્રો 19 માર્ચથી શાળા કોલેજો બંધ થશે. કઈ જગ્યાએ? તો કે મિત્રો મહાનગરોમાં બંધ થવાની છે. મહાનગર કોને કહેવાય? તો કે જ્યાં મહાનગરપાલિકા આવેલી છે તેને મહાનગર કહેવાય, જ્યાં નગરપાલિકા આવેલી છે તેને મહાનગર ન કહેવાય. તમારા ગામમાં મહાનગરપાલિકા છે કે નગરપાલિકા છે તેના ઉપરથી તમારે અનુમાન લગાડવાનું. બરાબર, હું નામે દઈ દઉં ક્યાં ક્યાં મહાનગરો. તો કે મિત્રો અહીંયા આપણને આપેલા છે અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત, ગાંધીનગર, જામનગર, ભાવનગર અને જુનાગઢ. બરાબર, આ મહાનગરો ખાતે મિત્રો શાળા કોલેજો બંધ થવાની છે. આટલી જગ્યામાં ક્યાંય તમે રહેતા હોય તો શાળા કોલેજો બંધ થવાની છે. આજના અપડેટમાં મહાનગરોમાં બંધ કરી, પરંતુ હજી કોરોનાનું સંક્રમણ વધે તો બીજી બધી જગ્યાએ પણ શાળા કોલેજ બંધ થવાના પૂરેપૂરા હવે ચાન્સીસ છે. બરાબર, કાલ સુધી હું એમ કહેતો હતો કે નો પણ થાય, પરંતુ હવે હું એમ કહું છું આજે કે પૂરેપૂરા ચાન્સીસ છે, કારણ કે એવા જ આજે ન્યૂઝ આવેલા છે. બરાબર, આગળ જોઈએ. શું હવે ક્વેશ્ચન હતો તો કે પાછી સ્કૂલો ક્યારે ખુલશે? તો કે મિત્રો અત્યારે એમ કીધું છે કે 19 માર્ચથી લઈને 10 એપ્રિલ સુધી શાળા કોલેજો બંધ રહેશે. એટલે અત્યારે એમ કીધું છે કે 10 એપ્રિલ પછી જો પરિસ્થિતિ નોર્મલ થઈ જાય તો શાળા કોલેજ ખુલી જાય. પરંતુ મિત્રો આમાં વધારો પણ થઈ શકે હો, વધારો પણ કંઈક થઈ શકે કે ભાઈ 10 એપ્રિલ પછી ન થાય. ઓકે, આગળ જોઈએ હવે શું છે તો કે મિત્રો પ્રથમ સત્ર કસોટીનું શું? આ મહાનગરોમાં તમે રહેતા હોય તો પ્રથમ સત્ર કસોટીનું શું? અને જો મહાનગરમાં તમે ન રહેતા હોય તો તમારી પ્રથમ સત્ર કસોટીનું શું? તો કે મિત્રો જો તમે આ મહાનગરો નામ આપ્યા હતા તેમાં ન રહેતા હોય, એટલે કે બીજા બધા રહેતા હોય, શાળા કોલેજ ચાલુ હોય, તો તમારી એક્ઝામ ઓફલાઈન લેવાશે. કેમ ઓફલાઈન? જેમ શાળામાં લેવાની છે તેમ જ લેવાશે. પરંતુ જો તમે મહાનગરમાં રહ્યો છો તો મિત્રો તમારી પરીક્ષા ઓનલાઈનમાં. કેમાં? ઓનલાઈન. ઓનલાઈન લેવાશે. એક વસ્તુ યાદ રાખજો. કેમ? તો કે ઓનલાઈન લેવાશે, એક્ઝામ લેવાશે તો ચોક્કસ. અને હોમ લર્નિંગ દ્વારા તમને શાળા કોલેજોમાંથી ભણાવવામાં આવશે. હવે મિત્રો કોઈ પણ તમે યુનિવર્સિટીની હોસ્ટેલમાં રહેતા હોય તો હોસ્ટેલો બંધ નહીં થાય, પરંતુ તમારે હોસ્ટેલની અંદર જ રહીને ઓનલાઈન શિક્ષણ મેળવવાનું છે. જો તમે કોલેજમાં હોવ તો પણ આ જ નિયમ લાગુ પડે. બરાબર, આજની વાત હતી આ. હવે મિત્રો વાત અમુક એ કરીએ. તમે ધોરણ 10માં છો, ફરી પાછી શાળા કોલેજો બંધ થાય તો તૈયારીનું શું? પરીક્ષા તો ટાઈમે આવીને ઊભી જ રહેશે. એ સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે પરીક્ષા લઈ જ લેશે. લગભગ કોલેજોમાં, લગભગ નહીં બધી જ કોલેજોમાં પરીક્ષા લઈ દીધી છે, બધી જ લઈ લીધી છે. એક નહીં બે બે ત્રણ ત્રણ પરીક્ષા હોય અમુકમાં લેવાઈ ગઈ છે. એટલે મિત્રો એક્ઝામ તો સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે લઈ જ લેશે અને એ સેફટીવાળું જ છે. બરાબર, પરંતુ મિત્રો આપણી તૈયારીનું શું? ભણવાનું શું? તો કે મિત્રો હજી તમારી પાસે સમય છે. હવે એકવાર તમને હું કહું છું કે મિત્રો વામજા એજ્યુકેશન એપ્લિકેશનમાં આ મહિનો પૂરો થતા એટલે કે 31 માર્ચ સુધીમાં, જોજો 31 માર્ચ સુધીમાં ગણિત, અત્યારે ગણિતનું એક ચેપ્ટર પૂરું નથી, પરંતુ 31 માર્ચ સુધીમાં એટલે 2-3 દિવસ મારી પાસે પૂરું જ છે. એડિટિંગ એ થઈ ગયું છે, હવે ખાલી મૂકવાની જ વાર છે. ગણિત, બરાબર, ગુજરાતી અને સમાજનો સંપૂર્ણ કોર્સ પૂરો હશે. અને વિજ્ઞાનનો આવનારા એના પછીના 10 દિવસમાં વિજ્ઞાનનો કોર્સ પૂરો થઈ જશે. બરાબર, અને હા ગણિત, ગુજરાતી, સમાજમાં ત્યાં સુધીમાં જ પૂરો થઈ જશે. મારી ઉપર વિશ્વાસ તમારે રાખવાનો રહેશે. બરાબર, સંપૂર્ણ કોર્સ મૂકી દઈશું. પછી વાત કરું 5 તારીખ પછી, 5 એપ્રિલ પછી
5 એપ્રિલ પછી બરાબર ગણિત વિષયનું સબસ્ક્રિપ્શન આપણે બંધ કરી દેવાનું છે. હવે 5ની જગ્યાએ હું 1 એપ્રિલે કરું હો. જ્યારે ગણિતનો હું આખો કોર્સ ગણિતનો એક જ વારમાં મૂકી દઈશ. એક જ દિવસમાં એક જ ટાઈમે આખો કોર્સ મેથ્સનો આવશે અને વધારેમાં વધારે 31 માર્ચ બરાબર. જે દિવસેથી ગણિતનો કોર્સ આવશે એના 3 થી 5 કલાકની અંદર હું ગણિતનું સબસ્ક્રિપ્શન બંધ કરી દઈશ. જેટલા જણા અત્યાર છે એટલાએ જોવાનું. આ બધાના ગુજરાતી સમાજ અને વિજ્ઞાન ચાલુ રહેશે સબસ્ક્રિપ્શન બરાબર. ગુજરાતી સમાજનો પહેલા કોર્સ પૂરો થશે, ગણિતનું બધું હું એક જ સાથે મૂકી દઈશ. 31 માર્ચ સુધીમાં આ તમારો કોર્સ પૂરો થઈ જશે અને વિજ્ઞાનમાં 2-5 દિવસ વધારે થાય બરાબર. તો મિત્રો તમારે સબસ્ક્રિપ્શન ન લીધું હોય તો જરૂરથી લઈ લેજો. એક જ મહિનાનું અત્યારે લેજો. 1 મહિનાનું સબસ્ક્રિપ્શન લ્યો. 499નું સબસ્ક્રિપ્શન છે એટલે 500 રૂપિયાનું સબસ્ક્રિપ્શન છે અને તમારા મિનિમમમાં મિનિમમ 10% તમારા વધી જાય. તો મિત્રો આ ટકા વધે છે એ બહુ ફાયદાવાળી વસ્તુ છે. ઓકે, મજા આવી છે તો વિડીયોને તમારે લાઇક કરવાનું છે. કંઈક તમને જાણવા જેવી માહિતી મળી છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું છે તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે જરૂરથી શેર કરવાનો છે. પછી મિત્રો લોકડાઉન થાય ફરી પાછું કે ભલે બધી શાળા કોલેજો બંધ થાય પરંતુ યુટ્યુબમાં આપણું ફ્રી શિક્ષણ તો મિત્રો ચાલુ જ રહેવાનું છે. ધન્યવાદ.